Good morning, students. I am Bhanumati Dodia from St. Mary's High School. અમારી YouTube channel માં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો ને? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે ભણીશું ગુજરાતી સબ્જેક્ટ. હવે ગુજરાતીમાં આજનો આપણો ટોપિક છે વિરામ ચિહ્નો. તમે જાણો છો વિરામ ચિહ્નો એટલે શું? તો અહીંયા એનો અર્થ આપવામાં આવેલો છે. વિરામ ચિહ્નો એટલે ભાષામાં રહેલા અર્થને સ્પષ્ટ કરવા જરૂરી એવા ચિહ્નો, જેને કહેવામાં આવે છે વિરામ ચિહ્નો. તો અહીંયા મેં થોડા વિરામ ચિહ્નો બોર્ડ પર લખેલા છે. આ દરેક વિરામ ચિહ્નો તમે જ્યારે પાઠ ભણશો ત્યારે એમાં ઘણી વખત આવશે. તો એના માટે આપણે દરેક વિરામ ચિહ્નને સારી રીતે સમજીશું. તો સૌથી પહેલા આપણું વિરામ ચિહ્ન છે તે છે પૂર્ણ વિરામ. પૂર્ણ વિરામ જે છે એની આ નિશાની અહીંયા આપવામાં આવેલી છે. એક ડોટ જેવું જે સાઇન હોય છે એને કહેવામાં આવે છે પૂર્ણ વિરામ. પૂર્ણ વિરામ જે છે એ હંમેશા વાક્યના અંતમાં આવે છે. યાદ રાખવું તમારે પૂર્ણ વિરામ હંમેશા ક્યાં આવે છે? વાક્યના અંતમાં આવે છે. કોઈ પણ વાક્ય જ્યારે આપણે પૂરું કરવાનું હોય ત્યારે અંતમાં આપણે પૂર્ણ વિરામ મૂકવાનું હોય છે. બીજું આપણું જે વિરામ ચિહ્ન છે તે છે અલ્પવિરામ. અહીંયા અલ્પવિરામની નિશાની આપવામાં આવી છે. હવે અલ્પવિરામ ક્યારે આવે છે? તો કોઈ પણ વાક્ય કે શબ્દમાં જ્યારે આપણે થોડું અટકવાનું હોય, વધારે નહીં, જ્યારે કોઈ વાક્ય કે શબ્દમાં આપણે થોડું અટકવાનું હોય ત્યાં અલ્પવિરામ આપેલું હોય છે. તો જ્યાં અલ્પવિરામ હોય ત્યાં આપણે થોડું અટકીને વાંચન કરવાનું રહેશે. ત્રીજું આપણું વિરામ ચિહ્ન છે તે છે પ્રશ્નાર્થ ચિહ્ન. અને અહીંયા પ્રશ્નાર્થ ચિહ્નની નિશાની આપવામાં આવેલી છે. હવે પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે? તો જ્યારે કોઈને પણ આપણે પ્રશ્ન પૂછીએ ત્યારે પ્રશ્ન પૂછવા માટે પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ થાય છે. તો જ્યારે પણ તમે પ્રશ્ન પૂછો અને તમે એનું લેખન કરતા હો તો છેલ્લે તમારે શું મૂકવાનું રહેશે? પ્રશ્નાર્થ ચિહ્ન. હવે ચોથું આપણું ચિહ્ન છે ઉદ્ગાર ચિહ્ન. તો ઉદ્ગાર ચિહ્ન જે છે એની નિશાની તમને અહીંયા બતાવવામાં આવેલી છે. જ્યારે પણ આ નિશાની હોય તો તમારે સમજવું એ ઉદ્ગાર ચિહ્ન છે. હવે ઉદ્ગાર ચિહ્ન શું દર્શાવે છે? તો ઉદ્ગાર ચિહ્ન જે છે એ આશ્ચર્યનો ભાવ દર્શાવે છે. જેમ કે વાહ, કેટલો સુંદર, તમે તો પ્રથમ નંબરે પાસ થયા. તો જે વાહ હતું એના પછી શું લખેલું હશે? ઉદ્ગાર ચિહ્ન, કે જે આશ્ચર્યનો ભાવ દર્શાવે છે. તો આ દરેક વિરામ ચિહ્નો જે આજે આપણે શીખ્યા તે તમારે ઘરે પણ યાદ કરવાના રહેશે, જેથી કરીને જ્યારે પણ આપણે પાઠ શીખીએ ત્યારે આ દરેક વિરામ ચિહ્નો આવશે. તો જો તમને એની સમજૂતી હશે તો તમે એને સારી રીતે સમજી શકશો. થેન્ક યુ.